પણ ભરવાડવાસમાં ઉભરાતી ગટરના પ્રશ્નનું નિવારણ કોણ અને ક્યારે કરશે? બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં નગરપાલિકા વિસ્તારમાં આવતો ભરવાડવાસ, જ્યાં છેલ્લા 1.5-2 વર્ષથી ઉભરાતી ગટરનો પ્રશ્ન છે. અહીં ગટરના ગંદા પાણીનો નિકાલ ન થવાથી સમગ્ર વિસ્તાર બદબૂદાર બની ગયો છે. મહાવીરજીન પાછળના આ વિસ્તારમાં ગટરનું પાણી નિકાલની કોઈ વ્યવસ્થા જ નથી. છેલ્લા 1.5-2 વર્ષથી લોકો આ ગંદા પાણીના ભરાવાથી ત્રસ્ત છે. જ્યારે આ ગટરના પાણીથી મચ્છરોનો ઉપદ્રવ પણ વધી ગયો છે. ઠેર ઠેર માંદગીના ખાટલાની દહેશત દેખાઈ રહી છે. જ્યારે પ્રશાસન અધિકારીઓ આવી જોઈ અને ચાલ્યા જાય છે, પરંતુ આ દવા છંટકાવ કે નથી પાણી નિકાલ માટે કોઈ કાર્યવાહી થતી કે નથી ગટરનું સમારકામ કરવામાં આવતું. તાત્કાલિક અસરથી પ્રશાસન દ્વારા યોગ્ય કાર્યવાહી કરી ગટરના પાણીના નિકાલની વ્યવસ્થા કરી નગરપાલિકાના આ વિસ્તારને રોગચાળાના ભરડામાં આવતો બચાવવા લોકમાંગ ઉઠવા પામી છે. મારું નામ ભૂપતભાઈ. આ કયો વિસ્તાર ને આ કયું ગામ? ભરવાડા ગામ છે અને મહાવીરજીની પાછળ ભરવાડ નો વાસ છે. અને આપણે શું તકલીફ છે? આપણે ગટરની ફૂલ તકલીફ છે. ગટર બહુ ઉભરાય છે. અમે 10 વખત ગયા મ્યુનિસિપાલિટીમાં, પણ કોઈ સાહેબ આવીને જોઈ જાય ને વિયા જાય છે, પણ કોઈએ કાંઈ એનો નિકાલ કર્યો નથી અત્યાર સુધીમાં. આ તકલીફ કેટલા ટાઈમથી છે? આ તકલીફ તો 1.5-2 વર્ષથી છે, પણ વધારે હવે આ 12 મહિનાથી 6 મહિનાથી તો બહુ તકલીફ વધારે વધતી જ જાય છે. અને નગરપાલિકા દ્વારા આ બાબતે કોઈ કેટલી કાર્યવાહી કરવામાં આવે? ક્યારે એકવાર બંબો લઈને આવ્યા હતા, પણ એનાથી કઈ થયું નહીં. અને કે કાલ અમે જીસીબી લઈને આવશું, ફલાણું લઈને આવશું, માણસો નથી, જીસીબી ના ડ્રાઈવરો નથી, એવું બધું કહીને વિયા જાય છે, પણ હજી સુધી આવ્યા નથી. અમે 10 દિવસથી એક ધારા અમે જઈએ જ છીએ. નગરપાલિકામાં તમે લેખિત કે લેખિત આપી, મૌખિત આપી, છતાં પણ આ કાર્ય થયું નથી. અને હું રહું છું ભાડાના મકાનમાં, રાઘવભાઈ ભીખાભાઈ ના મકાનમાં. હું છું દલવાડી અને મકાન છે રાઘવભાઈ ભીખાભાઈ નું. એની સામે કુંડી નો પ્રોબ્લેમ છે.